અત્યારે બરોડામાં હું ભાઈ દાબેલીમાં આવ્યો છું, જે 30 થી 32 વર્ષ જૂની આ જગ્યા છે અને ફ્યુઝન દાબેલી માટે બહુ પ્રખ્યાત છે. અને અત્યારે દુકાનની અંદર મારી પાસે 35 આઈટમ તો ડેલી અવેલેબલ જ છે ત્યાં આગળ. પણ હું એનાથી બી ઉપર જઈ શકું છું. અચ્છા. તો તમારે 500 રૂપીસની બી દાબેલી મળે ને 1000 રૂપીસની બી દાબેલી મળે. લગભગ 100+ આઈટમ બનાવે છે અને ડિફરન્ટ વેરાયટી બનાવે છે. મેંગો ડોલી આઈસ્ક્રીમ, એન્કાઉન્ટર દાબેલી, ઘણા બધા નામ છે. 2 હોય અથવા 2 થી વધારે હોય તો જ બને એમ. કારણ કે એક જણ તો ખાઈ જ નથી શકવાનું. એન્કાઉન્ટરનો મતલબ છે પોલીસ વાળા તો ગમે ત્યારે એને નિશાન બનાવી દે એન્કાઉન્ટર. આપણે ખવડાવીને એને એન્કાઉન્ટર કરીએ. એટલે ખાધા પછી સુઈ જ જાય. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અત્યારે બરોડામાં હું ભાઈ દાબેલીમાં આવ્યો છું, જે 30 થી 32 વર્ષ જૂની આ જગ્યા છે અને ફ્યુઝન દાબેલી માટે બહુ પ્રખ્યાત છે. પ્લીઝ જો હું પહેલાંથી જ તમને કહી દઉં છું, ફ્યુઝન દાબેલી છે, કચ્છી દાબેલી સાથે આને કોઈ કમ્પેરિઝન નહીં થાય અને લગભગ 100+ આઈટમ બનાવે છે અને ડિફરન્ટ વેરાયટી બનાવે છે. મેંગો ડોલી આઈસ્ક્રીમ, એન્કાઉન્ટર દાબેલી, ઘણા બધા નામ છે. અંદર આપણે અંકલ સાથે વાત કરશું. એક્ઝેક્ટ લોકેશન તમને કહું, બરોડામાં 2 બ્રાન્ચ છે, એમાંથી હું અત્યારે આવ્યો છું. પાછળ જે ગાય સર્કલ છે અને અકોટા સ્ટેડિયમની એક્ઝેક્ટ સામે આવે. ગૂગલ મેપ ઉપર ઓલરેડી આ લોકેશન અવેલેબલ છે. ટેસ્ટમાં કેવું છે અને કેવી રીતે બનાવે છે બધું અંદર જઈને આપણે જોઈએ. ચાલો શરૂ કરીએ. સાહેબ અહીંના ઓનર છે. શું નામ સાહેબ તમારું? ભરતભાઈ શાહ. ભરતભાઈ, કેટલા વર્ષ પહેલાં શરૂઆત થઈ હતી? મેં 32 વર્ષ પહેલાં શરૂઆત કરી હતી. ઓહો. અને નંબર ઓફ આઈટમ મેં એવું સાંભળ્યું કે 100 થી વધારે આપણે આઈટમ બનાવીએ છીએ. બિલકુલ. શરૂઆત કરી ત્યારે કેટલી આઈટમ હતી? શરૂઆત તો મેં એક જ આઈટમથી ચાલુ કરી હતી. સાયકલ ઉપર સવારી કરતો હતો. 1 રૂપિયાની દાબેલી હતી. ઓહો. 8 આનામાં 2 જણાને ખવડાવવાનું, 1 રૂપિયો મારો લઈ લેવાનું. ઓહો. એટલે ફેરી કરતા હતા? ફેરી ઉપરથી શરૂઆત કરી હતી. અને અત્યારે આ પછી 91 ની અંદર મેં પાણીગેટ વિસ્તારની અંદર લારી લગાવી હતી. હા. એ 15 વર્ષ લારી ચલાવી. 15 વર્ષ પછી એ એરિયામાં એક શોપ લીધી. હા. લારી ઉપર મારી પાસે 12 થી 13 આઈટમ હતી. અચ્છા. અને અત્યારે દુકાનની અંદર મારી પાસે 35 આઈટમ તો ડેલી અવેલેબલ જ છે ત્યાં આગળ. પણ હું એનાથી બી ઉપર જઈ શકું છું. અચ્છા. 20 રૂપિયાથી કરીને 250 રૂપિયા સુધીની ત્યાં વાનગી એવી રીતે લખેલી જ છે દાબેલી મેનોની અંદર. પણ તમારે 500 રૂપીસની બી દાબેલી મળે ને 1000 રૂપીસની બી દાબેલી મળે. ઘણી વાર ઘણા લોકોને કંઈક કન્ફ્યુઝન થાય કે આને દાબેલી નો કહેવાય, તો આપણે તો આને ફ્યુઝન જ કહી શકીએ ને કે ભાઈ આપણે કંઈક નવું ડેવલપ કર્યો છે. દાબેલીને આખું નવું સ્વરૂપ આપેલું છે. દાબેલી એટલે કચ્છની જે દાબેલી છે બેઝિક, આપણે એને આખું અહીંયા આગળ પરિવર્તન કરેલું છે. ત્યાં તો હજી આજની તારીખમાં બી કાચી જ દાબેલી આપે છે. આપણે એને અહીંયા ગરમ દાબેલી આપી છે, ચીઝ બટર નાખીને આખું એને નવું સ્વરૂપ આપીને એક બહુ મોટો રૂપ આપેલું છે દાબેલીને. જેમ કે અલગ નામમાંથી એક મેંગો ડોલી છે, ચીલી બિલી દાબેલી છે, એન્કાઉન્ટર દાબેલી છે, ટ્રાફિક જામ છે. પાછું એન્કાઉન્ટરની અંદર પાછા પાઠ આવે, એન્કાઉન્ટર, છૂટાઉટ, માયા, લોખંડવાલા. એટલે મને પહેલાના ટાઈમમાં આમ શોખ હતો કે કોઈ પિક્ચર નીકળે તો પિક્ચરના નામે બી હું દાબેલી બનાવી દઉં. 2014 ની અંદર નરેન્દ્ર મોદીના નામની દાબેલી મૂકી દીધેલી, ધૂમ મચાવી દીધેલું. અચ્છા. હા. આજે બી લોકો એ જે ખાધી હતી એ લોકો આજે બી આવે તો મને કે પેલી મોદી દાબેલી આપો તમારી. તો આપણે બનાવીએ? હા, બિલકુલ બનાવી આપીએ ગ્રાહકને હસતા. ઓકે. તો સૌથી વધારે આપણે અત્યારે કઈ દાબેલી ખવાય છે જનરલ રેગ્યુલરની અંદર? તો ચીઝ દાબેલી છે, બટર દાબેલી છે, અથવા તો પછી ચીલી બિલી ને ટ્રાફિક જામ આઈટમ છે. ઓકે. અને પેટ ભરીને ખાવું હોય તો આ એન્કાઉન્ટર છે, શૂટઆઉટ છે, એ રીતની છે. પછી સ્વીટ આઈટમની અંદર ખાવું હોય તો મેંગો ડોલી દાબેલી છે. ઓકે. હોટ એન્ડ કોલ્ડ દાબેલી છે. ઓકે. એ સ્વીટ ટેસ્ટની અંદર આવે તમને. ઓકે. અને આ જગ્યાએ કોઈને આવવું હોય તો એક્ઝેક્ટ લોકેશન શું કહેવાય? અત્યારે આપણે જે ઊભા છીએ અકોટા વિસ્તાર છે, ગાય સર્કલ, અકોટા સ્ટેડિયમ રોડ કહેવાય. ઓકે. અને ટાઈમિંગ શું હોય છે? અહીંયા આગળ સવારે 10:30 થી સ્ટોક ચાલે ત્યાં સુધી. અચ્છા. સવારના 10:30 થી સવારે 10:30 વાગે સ્ટાર્ટ થઈ જાય. પછી રાતના કાંઈ ટાઈમ લિમિટ? ના, ટાઈમ નહીં. સ્ટોક હોય કારણ કે લિમિટેડ સ્ટોક હોય છે, રોજનું ફ્રેશ બનાવવાનું હોય. અચ્છા. એટલે કસ્ટમર ઉપર છે. તમને જોઈતી હોય ને તમે કહો કે મારા ઘરે બર્થડે છે ને તમે 50 નંગ આપી દો મને, તો 50 નંગ તમને તરત આપી દઉં. તો મારું તો 1 કલાકનો કોટા ઓછો થઈ ગયો એટલું. ઓકે. તો દુકાન વહેલી બંધ થઈ જાય. ઓકે. એવી રીતનું છે. ઓકે. અંકલ, હવે આપણે જે આ એક સ્વીટ દાબેલી છે મેંગો ડોલી, એક ઈ અને એક એન્કાઉન્ટર દાબેલી કઈ રીતે બને છે એ આપણે બતાવવું હોય તો? બિલકુલ લાઈવ તમને કાઉન્ટર બતાવીશ બનાવીને. કારણ કે પહેલી વાર આઈસ્ક્રીમની અંદર દાબેલી બને છે. એટલે શાકભાજી તો બધા જ કાઢતા હોય છે, પણ આઈસ્ક્રીમનું કેમ કટિંગ થાય છે ને મિશ્રણ થાય છે એની અંદર
એ મેન છે. એ ફ્યુઝન કઈ રીતના છે એ આપણે જોઈએ. એ ખાસ છે. હવે કિચનની વિઝિટ કરીએ. આવો બનાવીએ આપણે. પહેલા બનાવીએ આપણે એન્કાઉન્ટર દાબેલી. ઓકે. જો આપણે બનાવીએ છીએ અત્યારે એન્કાઉન્ટર દાબેલી. ઓકે. એ 100% બટરની અંદર બનશે. આપણે કોઈ બી રેસ્ટોરન્ટની અંદર આપણે બટરમાં સબ્જી કહેશું કે પાઉંભાજી કહેશું કોઈ લારી ઉપર, એ લોકો તેલમાં ફ્રાય કરીને ઉપર તમને બટરનો ટપકો મૂકી આપશે. આ આપણે 100% એને બટરની અંદર આખી એની ગ્રેવી તૈયાર કરીશું. ઓકે. એની અંદર પનીર બી આવશે અને પનીર આખો ક્રેશ થઈ જશે. ઓકે. નાખ્યો બટર આપણે. હવે આપણે એની અંદર પનીર નાખીશું. પનીર બી આખું ફ્રાય કરીશું. જો ઓકે. પનીર ફ્રાય થાય છે. હવે એની અંદર આપણે સ્પેશિયલ લસણની ચટણી બનાવીએ છીએ એના માટે. ઓકે. એ નાખીશું. જો એની ઉપર આવશે ગરમ મસાલો. ઓકે. આખી અલગ પ્રકારની દાબેલી છે. દાબેલી આખી તમે એની સાથે બન આવશે. બનની જોડે આખી એને શેર કરવાની છે. યસ, હું મેં કોઈ દિવસ આ પનીર વાળી દાબેલી પનીર વાળી અને બન બી તમારે ફૂલ બટરની અંદર બન આવશે. ઓકે. હવે આની અંદર આપણે નાખીશું ગ્રેવી. દાબેલીની જે ગ્રેવી આવે એ આખી આની અંદર આપણે મિક્સ કરીશું. ઓકે. દાબેલીનો મસાલો કહી શકાય? હા, દાબેલીનો મસાલો આપણે નાખ્યો એની અંદર. ઓકે. હા, જો આખું પનીર છે ને અંદર ક્રેશ થઈ જાય એટલે ખાતા ખાતા તમને આવે નહીં. આપણે અમુક આઈટમો ખાઈએ એની અંદર પનીરના પીસ જ આવે તમને. મોઢામાં પીસ ના આવે. મોટા આ પીસ નહીં આવે. આખી અંદર પનીર ગ્રેવી થઈ ગયું. ઓકે. અને આ ડિશ છે ને એન્કાઉન્ટર દાબેલી કોઈ બી એક માણસ માટે નથી બનાવતા આપણે. અચ્છા. 2 હોય અથવા 2 થી વધારે હોય તો જ બને. એમ? કારણ કે એક જણ તો ખાઈ જ નથી શકવાનું. એન્કાઉન્ટરનો મતલબ છે પોલીસ વાળા તો ગમે ત્યારે એને નિશાન બનાવી દે એન્કાઉન્ટર. આપણે ખવડાવીને એને એન્કાઉન્ટર કરીએ. ઓકે. એટલે ખાધા પછી સુઈ જ જાય. ઓકે. એટલે આ સાઈઝ જે ક્વોન્ટિટી છે એ 2-3 જણા માટે છે. હા, 1 અથવા 2 થી વધારે જોઈએ. ઓકે. કારણ કે એક માણસ તો ખાઈ જ નથી શકવાનો અને આઈટમ વેસ્ટ ના જવી જોઈએ. ઓકે. કારણ કે કસ્ટમર પૈસા આપીને તો આપણને જતો રહેશે. વસ્તુ ફેંકવાની આવીને આપણો સમય ગયો ને એ આપણને ના પોસાય. ગુડ. જો એન્કાઉન્ટરની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ઓકે. હવે આપણે એને ડીશની અંદર પીરસીશું. હા. તો આ તૈયાર છે અમારી એન્કાઉન્ટર ડીશ દાબેલી. ઓકે. અને આની કિંમત શું રહેશે અંકલ? 420 રૂપિયાની પ્રાઇસ છે. ઓકે. તો ઘરના 4 મેમ્બર તો આરામથી પેટ ભરીને આને ખાઈ શકે. રાઈટ. ઓકે. જો આપણે બનાવીએ છીએ અત્યારે મેંગો રોલી દાબેલી. આ 2 બ્રેડ લીધી છે. એના 8 પીસ થશે આખા. ઓકે. હવે એને આપણે આખી સ્વીટ કરી દઈશું બ્રેડને. આ રાઈના કોરિયા હળદર. હા. એનું વોટર છે, પાણી છે. ઓકે. અને એ બી ફિલ્ટર કરેલું જ છે પાછું. ઓકે. હવે આખા બ્રેડ આની અંદર ગોઠવી દઈશું આપણે વ્યવસ્થિત. હવે એના ઉપર નાખીશું થોડી ચટણી. એના ઉપર આવી દાબેલીની ગ્રેવી થોડી. દાબેલીની ગ્રેવી? હા, દાબેલીની ગ્રેવી એના ઉપર નાખીએ છીએ આપણે. એટલે હું જે તીખી મીઠી સ્વીટ બધા જ ટેસ્ટ અંદર આવી ગયા. એકદમ સ્વીટ ન લાગે તમને આઈસ્ક્રીમના લીધે. બરાબર. એના ઉપર આવ્યું ડ્રાયફ્રૂટ. ઓકે. હવે એના ઉપર આવશે મેંગો રોલી આઈસ્ક્રીમ. આ આઈસ્ક્રીમ બી છે હેવમોર કંપનીની છે, સ્ટાન્ડર્ડ કંપનીની આઈસ્ક્રીમ આવવાની. આખી કેન્ડીને આપણે કાપીશું. જો શાકભાજી બધા જ કાપ્યા હશે પણ કોઈએ બી આઈસ્ક્રીમ નહીં કાપી હોય, આપણે એની અંદર આઈસ્ક્રીમ કાપી નાખશું. જો ઓકે. કંઈક એકદમ નવી વેરાયટી તમારે ડિફરન્ટ. હવે એના ઉપર આવશે ચીઝ. ઓકે. પાછી એના ઉપર આપણે નાખીશું આઈસ્ક્રીમ આખી. આ થઈ ગઈ મેંગો ડોલી દાબેલી તૈયાર. ઓકે. અંકલ આની શું પ્રાઇસ રહેશે? અને 175 રૂપિયા છે ખાલી. ઓકે. જો આ એન્કાઉન્ટર દાબેલી છે, ઉપર એ ચીઝથી લથપથ છે. આ બન સાથે આપણે ટ્રાય કરીએ. થોડું સ્પાઇસી ટેસ્ટ છે, જેમાં ગાર્લિક આવ્યું, ગાર્લિકની પેસ્ટ હતી, પનીર છે અને એકદમ ડિફરન્ટ ટેસ્ટ છે અને ખરેખર કંઈક મજા આવી. આ રીતના મારી લાઈફમાં મેં
વિચાર્યું નહોતું કે કોઈ આટલું ફ્યુઝન કંઈ કરશે કે ભાઈ પાઉં સાથે આ રીતના ખાશું. નવો અનુભવ છે. અને અંકલની વાત સાચી છે, આ 2 કે 3 જણા આરામથી ખાઈ શકે, કેમ કે ક્વોન્ટિટી બહુ વધારે છે. અને આ એક સ્પાઇસી છે, તો આપણે બીજી એક સ્વીટ મંગાવી હતી જે ઘણા સમયથી સાહેબ બનાવે છે અને ફેમસ છે, આ મેંગો ડોલી. આમાંય ભરપૂર ચીઝ ઉમેરેલું છે અને ઉપર અને નીચે બંને સાઈડ આઈસ્ક્રીમ છે. સૌથી પહેલો ટેસ્ટ છે ને એ ઓરેન્જનો આવે છે અને ચીઝ અને આઈસ્ક્રીમનું કોમ્બિનેશન છે ને, સ્વીટનેસ આવે છે, ઠંડક લાગે છે મોઢામાં બાઇટ મૂકતા જ. હવે ડ્રાયફ્રૂટ આવ્યું મોઢામાં. લગભગ બરોડામાં કોઈ એવી વ્યક્તિ નહીં હોય કે આ જગ્યાએ નાસ્તો નહીં કરવા આવતા હોય, દાબેલી ખાવા નહીં આવતા હોય. મેઇન તો આ ફ્યુઝન માટે સૌથી વધારે આ ફેમસ છે જગ્યા. રેડ એફએમનો થપ્પો પણ અહીંયા લાગેલો છે. પછી આ જગ્યાએ છે ને ફ્રી વાઈફાઈ અવેલેબલ છે કે કોઈને યુઝ કરવું હોય તો, અને એસીવાળી આખી જગ્યા છે. હું હવે આ વિડીયોને વિરામ આપીશ. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ આગળ શેર કરી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.